હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી। આજે આપણે ચોખા અને ચણાની દાળના ખાટા ઢોકળા બનાવવાના છે। તો આ રેસીપી તમને ગમે અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો। તો ખાટા ઢોકળા બનાવવા માટે આપણે હાથો દઈ દઈશું। તો આમાં મેં 400 ગ્રામ ચોખા અને 400 ગ્રામ ચણાની દાળ લીધી હતી અને બેયને મિક્સ કરી અને દરી લીધા હતા। અને લોટ છે એકદમ મેં કરકરો દરેલો છે, તો તમે જોઈ શકો છો આ રીતના મેં જાડો લોટ દરી લીધો છે। હવે આપણે એના હાથો દઈ દઈશું। તો હાથો દેવા માટે મેં છાશ લીધી છે, તો આપણે જોઈએ એ પ્રમાણેમાં છાશ નાખતા જાશું અને આ રીતે લોટને મિક્સ કરતા જઈએ। તો આપણે આ રીતના મિક્સ કરી દીધું છે અને જરાક જાડું લાગે એટલે આપણે પાછી છાશ નાખી દઈએ અને છાશ નાખીને સરખી રીતે આપણે મિક્સ કરી દઈએ। તો તમે જોઈ શકો છો આપણું ખીરું છે એ સરસ તૈયાર થઈ ગયું છે। તો આપણું ખીરું છે એ આપણે મીડિયમ જાડું બનાવવાનું છે। તો આમાં જાડુંય નહીં કે પતલુંય નહીં, આપણે એવું ખીરું બનાવવાનું। તો તમે જોઈ શકો છો કે ખીરું છે આપણે મીડિયમ બનાવેલું છે। હવે આપણે એમાં ઢાંકણ ઢાંકી અને 8 કલાક માટે રહેવા દઈશું, એટલે આમાં હાથો સરસ આવી જશે। અને તમે શિયાળામાં કરતા હોય તો 10 કલાક માટે રાખવાનું અને એકદમ ઉફાળી જગ્યામાં રાખવાનું, જેથી કરીને ખીરામાં હાથો સરસ આવી જાય। તો આપણા 8 કલાક થઈ ગયા છે અને હાથો છે એ સરસ આવી ગયો છે। અને હાથો આવી જાય એટલે આ રીતના જારી પડી જશે, એટલે આપણે સમજી લેવાનું કે આપણા ખીરામાં હાથો સરસ આવી ગયો છે। તો તમે જોઈ શકો છો એકદમ જાડી પડી ગઈ છે। તો હવે આપણે ખીરામાં મસાલા નાખી દઈશું। તો 1 ચમચી જેટલી મેં હળદર નાખી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું। અને 1 ચમચી જેટલી આપણે હિંગ નાખી દીધી છે અને અડધી ચમચી આપણે મીઠા સોડા નાખી દઈશું। મીઠા સોડા નાખશું એટલે આપણા ઢોકળા છે એકદમ પોચા અને જારીવાળા બનશે। અને ખીરામાં હાથો આવી જાય એટલે જાડું થઈ જાય છે, એટલા માટે આપણે 1 કપ જેટલું પાણી નાખી દઈએ, એટલે ખીરું છે એ પાછું આપણું જેવું હતું એવું મીડિયમ થઈ જશે। અને આ રીતે આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું। અને આપણે તળિયેથી લઈ અને સરખી રીતે હલાવવાનું। તો તમે જોઈ શકો છો આપણા મસાલા છે એ સરસ મિક્સ થઈ ગયા છે। હવે આપણે એમાં 1.5 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું। અને ખાંડ છે એ તમને ખાટા મીઠા ભાવતા હોય તો જ નાખવાની, બાકી તમને એકલા ખાટા ભાવતા હોય તો તમારે ખાંડ નહીં નાખવાની। હવે આપણે ખાંડને સરખી રીતે મિક્સ કરી દઈએ। તો આ રીતે આપણે હલાવી અને મિક્સ કરી દીધી છે। હવે આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈશું। તો આમાં મેં 20 કળી જેટલું લસણ લીધું છે અને 7 મેં તીખી મરચી લીધેલી છે અને 2 મોટા ટુકડા આદુના લીધા હતા અને 4 ચમચી જેટલું મેં પાણી નાખી અને ક્રશ કરી લીધું હતું। તો હવે આપણે ક્રશ કરેલું આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ આપણે ખીરામાં નાખી દઈશું।
હવે આપણે એમાં 1 મોટા ચમચા જેટલું તેલ નાખી દઈશું. તો મેં 1 મોટા ચમચા જેટલું તેલ નાખી દીધું છે. હવે આપણે એને મિક્સ કરી દઈએ. તો આ રીતે આપણે બધું મિક્સ કરી દીધું છે. તો આપણું ખીરું છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાંથી ઢોકળા બનાવશું. તો હવે આપણે ઢોકળા બનાવવા માટે આપણે ઢોકળિયાની ડીશ લઈ લઈશું. તો હવે 1 ચમચી જેટલું આપણે તેલ નાખી અને ગ્રીસ કરી લઈએ. તો આ રીતે આપણે બ્રશથી એમાં ગ્રીસ કરી લઈશું. આ રીતના આપણે તેલ લગાવશું એટલે ઢોકળા છે એ નીચે ચોંટશે નહીં અને સહેલાઈથી નીકળી જશે. તો ડીશમાં આપણે તેલ ગ્રીસ કરી લીધું છે અને એક બાજુ આપણે ગેસ ઉપર પાણી ગરમ કરવા મેલી દઈએ. તો મેં ઢોકળિયામાં 2 ઇંચ ઊંચું પાણી લઈ અને ગરમ કરવા મેલી દીધું છે. હવે આપણે ડીશમાં ખીરું નાખી દઈએ. હવે તમારે જાડા ઢોકળા બનાવવા હોય તો વધારે ખીરું લેવાનું અને પતલા બનાવવા હોય તો ઓછું ખીરું લેવાનું. તો ડીશમાં મેં ખીરું લઈ લીધું છે. હવે આપણે એમાં મરચું પાવડર નાખી દઈશું. તો આ રીતે આપણે ચપટી ભરી અને છાંટી દેવાનું. અને ઉપરથી આપણે ધાણા ભાજી છાંટી દઈશું. હવે આપણે ડીશને ઢોકળિયામાં મેલી દઈએ. તો આપણું પાણી છે એ સરસ ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે ઢોકળિયામાં મેલી દઈએ. તો હવે આપણે લસણની કટકીવાળી ડીશ તૈયાર કરી લઈશું. તો આપણે જે પેલી ડીશમાં આપણે મરચું પાવડર છાંટ્યું છે એ રીતના મરચું પાવડર છાંટી દઈએ અને ઉપરથી આપણે ધાણા ભાજી છાંટી દઈશું. તો આ રીતે આપણે લસણની કટકી કરી અને ઉપરથી નાખી દઈશું. અને જેને લસણનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો આ રીતના તમે લસણની કટકી નાખી દેશો એટલે સરસ લાગશે. તો આ રીતે તમે પલાળેલી મેથીવાળાઈ બનાવી શકો. ઉપરથી ચણાની દાળ પલાળીને નાખી શકો. તો મેં છે લસણની કટકીવાળા બનાવેલા છે. અને ઢોકળા બફાશે એની સાથે લસણ સરસ બફાઈ જશે અને લસણનો ટેસ્ટ સરસ લાગશે આમાં. તો આ રીતે આપણે બીજી ડીશ મેલી દીધી. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચાકાની મદદથી ચેક કરી લઈએ. તો આ રીતે આપણે ચાકાની અણી છે એ આપણે ઢોકળામાં ખૂંચાડી અને જોઈ લીધું છે. ચાકામાં આપણે ઢોકળું ચોટે નહીં એટલે સમજી લેવાનું કે આપણે ઢોકળા છે એ સરસ ચડી ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. તો આ રીતે આપણે કપડાએથી કાઢી લેવાનું અને ગેસ છે એકદમ ધીમો કરી નાખવાનું જેથી કરીને આપણા હાથમાં વરાળ લાગે નહીં. હવે આપણે ઢોકળાને 1 મિનિટ માટે ઠંડા થવા દઈશું જેથી કરીને ઢોકળા છે એ સરસ રીતે ઉકળી જશે અને ઠંડા થઈ જાય પછી આપણે એને કટ કરી લઈશું.
તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢોકળાને કટ કરી લેશું. તો આ રીતના આપણે જેવડા પીસ જોઈએ એ પ્રમાણે આપણે કટ કરી લેવાના. તમે મીડિયમ સાઈઝના કટ કરી લીધા છે. હવે આ રીતે આપણે વચ્ચેથી તવી થાયથી ઉચકાવશું એટલે સરળતાથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો આપણા સરસ જાળીદાર ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો જાળી સરસ પડી ગઈ છે અને ઢોકળા છે એ આપણા એકદમ પોચા થયા છે. તો હવે આપણે ઢોકળાને સર્વ કરી દઈશું. તો આપણે ડીશમાં સર્વ કરી દઈએ. અને ઢોકળા સાથે મેં દહીં અને લસણની ચટણી બનાવી છે અને એક તેલ અને લસણની ચટણી છે. અને આ રેસીપી તમને ગમે તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.